છો બધા મજામાં ને? તો આજે આપણે બનાવીશું ઉકાળો. તો ઉકાળો હું એટલે બનાવું છું, એના બે રીઝન છે. એક રીઝન તો યાર તમે જોઈ શકો છો કે સિચ્યુએશન કેટલી ખરાબ થઈ ગઈ છે કોરોના બાબતમાં, અને બીજું એ કે ફેમિલીમાં 3-4 જણા એવું કીધેલું કે જે મમ્મી બનાવે છે ને એ સ્ટાઇલમાં ઉકાળાની રેસીપી શેર કર અમને. તો મેં કીધું ચાલો, અને બે રીઝન છે અને બે રીઝન બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો ચાલો શેર કરી લઈએ. કેમ કે યાર અત્યારે નોર્મલ કોઈને શરદી ખાંસી થઈ જાય છે ને તો પણ એ ગભરાતો હોય છે, અને એનાથી વધારે તો એના ફ્રેન્ડ્સ કે ફેમિલીઝ ગભરાતા હોય છે કે આને કોરોના તો નહીં થઈ ગયો. તો ચાલો, કઈ વાંધો નહીં, આ સિમ્પલ રીતેથી બને છે ઉકાળો કે કાઢો. તો ચાલો, અને બહુ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એટલે તમને વાંધો નહીં આવે, નોર્મલ હશે તો ઘરે ટ્રાય કરજો યાર, બહુ મજા આવે છે, બહુ ટેસ્ટ પણ હોય છે. તો ચાલો હું તમને બતાવી દઉં કે કેટલી વસ્તુઓ નાખી છે અને કેટલી સિમ્પલ રીતેથી બની જાય છે આપણો ઉકાળો. તો ચાલો. તો ચાલો બનાવી લઈએ આપણે ઉકાળો. તો એના માટે અહીંયા ખલ લીધો છે, તો ખલમાં આપણે બધા મસાલાને કૂટી લેવાના છે અને એના પછી આપણે બનાવીશું ઉકાળો. તો સૌથી પહેલાં ખલમાં હું એડ કરું છું જીરું, કારા મરી, અજમો, સુવા, સૂકી મેથી, વરિયાળી, લવિંગ, તજ ને એક નાનકડો ટુકડો આટલો જાયફળ. તો આ બધું આપણે સરસ રીતેથી એને વાટી લેવાનું છે અચકચરું. તો ચાલો ફટાફટથી આપણે વાટી લઈએ. હવે હું આને નીકાળી લઉં એક બાઉલમાં, અને એના પછી આપણે જે લીલી સબ્જી છે જેમ કે ફુદીનો, ધાણા, તુલસી, મીઠો લીમડો, આ બધાને ફરીથી વાટવાનું છે. પણ તે પહેલાં આપણે પાણીને ઉકળવા મૂકી દઈએ અને એમાં આપણે એડ કરી લઈશું આ મસાલા. તો ચાલો હવે આપણે એક પેનમાં એડ કરી લઈશું 1 ગ્લાસ જેટલું પાણી, અને એમાં આપણે એડ કરીશું જે આપણે મસાલો વાટ્યો હતો તે 2 ટેબલ સ્પૂન જેટલો. ત્યાર પછી આપણે એડ કરીશું આમાં ગોળ. તો આને આપણે ધીમા તાપ ઉપર ઉકળવા દઈએ. એ પહેલાં આપણે વાટી લઈએ જે લીલી સબ્જી મેં તમને કીધી હતી તે. તો ચાલો, તો હવે આપણે ખલમાં એડ કરીશું આદું. તો આદું એ લગભગ મેં 3 ચમચી જેટલું લીધું છે. ત્યાર પછી મીઠો લીમડો, તુલસીના પાના. તુલસીના પાના સંધ્યાકાળ પહેલાં તોડી લેજો. પછી આવશે લસણની કલી, ફુદીનો અને ધાણા. તો બધું આપણે સરસ રીતેથી વાટી લેવાનું છે. તો આ રીતેથી આપણે આને વાટી લેવાનું છે. તો આપણે જે પાણી ઉકળતું હતું એમાં આપણે આને એડ કરવાનું છે. ત્યાર પછી આપણે ઉકાળામાં એડ કરીશું સૂંઠ, ગરમ મસાલો. ત્યાર પછી આપણે લાસ્ટમાં એડ કરીશું 32 એટલે કે મમ્મીને પૂછ્યું હતું તો એવું કહેતી હતી કે આમાં 32 ટાઈપના મસાલા આવે છે એટલે 32 કહેવાય છે. તો આને આપણે ઉકળવા દઈએ શાંતિથી, એટલે મસ્ત ફ્લેવર આવી જાય. 10 મિનિટ જેવું આપણે આને ઉકળે, એના પછી આપણે કરી લઈશું ગેસ બંધ. તો કમ્પ્લીટ રીતેથી આપણો ઉકાળો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને એક બાઉલમાં ગાળી લઈશું અને એના પછી આપણે કરીશું પ્લેટિંગ.
તો હવે આપણે આના ઉપર એડ કરીશું એટલે કે નાખીશું જે છે બહુ બધું નહીં પણ 2 ચમચી જેટલું ઘી અને 1 ચમચી જેટલું મધ. તો રેડી થઈ ગયો છે આપણો મસ્ત મજાનો ઉકાળો. તમારે લગભગ કહું ને તો 15 થી 20 ઇન્ગ્રેડિયન્ટ્સ નાખીને બનાવ્યો છે. તો બહુ જ હેલ્ધી છે. તમારી ફેમિલીમાં નોર્મલ કોઈને શરદી ખાંસી થઈ હોય તો ટ્રાય કરજો, જતી રહેશે. અને જેટલાય રેસિપી માંગી હતી તો આવી ગઈ છે. તો થેન્ક યુ સો મચ મને સપોર્ટ કરવા માટે. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર. ધ્યાન રાખજો, ખાસ કરીને ધ્યાન રાખજો તમારું અને તમારી ફેમિલીનું. મળીએ, બાય.